ઉત્તર ગુજરાતના ખારીભેડી ગામે આદિવાસી સમાજનો સૌપ્રથમ મહાપંચાયત યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના ખારીભેડી ગામે આજે આદિવાસી સમાજના આગેવાનોની હાજરીમાં સૌપ્રથમ મહાસભા યોજાઈ હતી, જેની પાછળ આજથી 20 દિવસ અગાઉ વિજયનગર તાલુકાના ખારીભેડી ગામે જમીનના માર્કિંગ બાબતે ફોરેસ્ટ વિભાગના કેટલાક કર્મચારી દ્વારા ગામના બે યુવકોને ગામમાંથી જ ઉપાડી લઈ જઈ તુલવાડી રેન્જ ફોરેસ્ટ ઓફિસમાં માર મારવામાં આવ્યો હતો. પીડિત યુવાનના જણાવ્યા અનુસાર તેને ફોરેસ્ટના કર્મચારી દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો, જેને લઈને તેને ખેડબ્રહ્મા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બીજા દિવસે ગામના આગેવાનો સાથે વિજયનગર પોલીસ મથકે ફરિયાદ કરવા ગયા હતા, પરંતુ પોલીસ દ્વારા ફરિયાદ લેવાની ના પાડવામાં આવતા સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા તેમજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. ત્યારબાદ ફરીથી ઈડર DYSP કચેરી ખાતે લેખિતમાં જવાબ લેવાયો હતો. તેમ છતાં ફરિયાદી નહીં લઈ અરજી આપવાનો આગ્રહ રાખવામાં આવતા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ખારીભેડી ગામે મહાપંચાયતનું આયોજન કરાયું હતું. સમાજના આગેવાનો દ્વારા સમાજને એકત્રિત કરવાના હેતુથી આજે ખારીભેડી ગામે સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આજે ખૂબ મોટી સંખ્યામાં આ મહાપંચાયતમાં ભાગ લેવા ઉમટી પડ્યા હતા. વિશેષ મહેમાન તરીકે આદિવાસી સમાજના આગેવાન અને ધારાસભ્ય દેડિયાપાડા મહેશભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યએ આડકતરી રીતે ભાજપ અને કોંગ્રેસ પર નિશાન સાધ્યું હતું. આદિવાસી સમાજની મહાપંચાયત યોજવાની છે તેવા સમાચારને લઈ સાબરકાંઠા જિલ્લા પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. સમગ્ર પંથકને પોલીસ સાવણીમાં ફેરવી દેવામાં આવ્યું હતું. આજ સવારથી વિજયનગર આંતરસુબા ખાતે આવેલ ફોરેસ્ટની ઓફિસ પોલીસ સાવણીમાં ફેરવાઈ ગઈ હતી. સભાના અંતે આદિવાસી સમાજના અગ્રણીઓએ આવનારા 48 કલાકની સાબરકાંઠા પોલીસને મહેતલ આપી છે. જો પોલીસ ફરિયાદ નહીં નોંધવામાં આવે તો 48 કલાક પછી સમગ્ર આદિવાસી સમાજ સાબરકાંઠા જિલ્લા વડા પોલીસ કચેરીએ આંદોલન કરશે. આદિવાસી મહાસભાને લઈ આજે સમગ્ર પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. લલિત ડામોર, ZSTV, વિજયનગર. એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક છું. આજે સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના ખારીભેડી ગામે આદિવાસી મહાપંચાયતનું આયોજન કરેલું છે. આ મહાપંચાયતની અંદર સમસ્ત ગુજરાત અને રાજસ્થાનથી હજારો લોકોએ ભાગ લીધો છે. આ મહાપંચાયતનો ઉદ્દેશ આદિવાસી સમુદાયના દબાયેલા કચડાયેલા લોકો ઉપર થતા અન્યાય અને અત્યાચાર સામે બંધારણીય રીતે પ્રતિકાર આપવા માટે, આ મહાપંચાયતનો ઉદ્દેશ સમાજના જે દબાયેલા કચડાયેલા લોકોના બંધારણીય અધિકારોના રક્ષણ માટેનો છે. આજે આ મહાપંચાયતના માધ્યમથી અમે નક્કી કર્યું છે કે અહીંયા ખારીભેડી ગામના આદિવાસી સમુદાયના બે નિર્દોષ યુવાનો ઉપર જે અત્યાચાર થયો છે એ પ્રકરણમાં સાબરકાંઠા પોલીસે હજુ સુધી પોલીસ ફરિયાદ રજીસ્ટર કરેલી નથી. આ મહાપંચાયતના માધ્યમથી અહીંયા ઉપસ્થિત તમામ લોકોએ સર્વાનુમતે નક્કી કર્યું છે કે જો આગામી 48 કલાકની અંદર સાબરકાંઠા પોલીસ આ પ્રકરણની ફરિયાદ રજીસ્ટર નહીં કરે તો જિલ્લા પોલીસ વડાની કચેરી હિંમતનગર મુકામે આદિવાસી સમુદાયના હજારો લોકો અનિશ્ચિત સમયના ધરણા કરશે, અને જ્યાં સુધી પીડિત પરિવારની માગણીઓને સાંભળવામાં નહીં આવે, એમની માગણીઓને સ્વીકારવામાં નહીં આવે, ત્યાં સુધી ફક્ત આદિવાસી સમુદાય જ નહીં પણ આ ગુજરાતના અનુસૂચિત જાતિના તમામ લોકો પણ એમને ટેકો આપી રહ્યા છે. સામાજિક એકતા જાગૃતિ મિશનના પણ સર્વ સમાજના તમામ કાર્યકર્તાઓ જે છે એ પીડિત પરિવારની સાથે રહેશે. એટલા માટે મીડિયાના માધ્યમથી અમે પોલીસ પ્રશાસન અને સરકારને જણાવવા માગીએ છીએ કે તમે તાત્કાલિક આ પ્રકરણની FIR રજીસ્ટર કરો અને પીડિત પરિવારના લોકોને ન્યાય આપો. થેન્ક યુ. પહેલાં તો એક આઝાદી પછી જે આદિવાસી મહાપંચાયતનું જે સ્થાપન થયું અને આજે સાબરકાંઠાની અંદર ખારીભેડીની અંદર આદિવાસી મહાસભા જેમણે બનાવી છે એમને પહેલાં તો ધન્યવાદ આપું છું. એ નેજા હેઠળ આખા આદિવાસી વિસ્તારોની અંદર, આખા દેશની અંદર આદિવાસી ઉપર જે કંઈ અત્યાચારો થાય છે, જંગલ ખાતા દ્વારા, પોલીસ ખાતા દ્વારા, સરકાર દ્વારા, એના માટેની અમારી લડત છે. સંવિધાન અધિકારોની વાત કરીએ કે શિડ્યુલ 5 આઝાદી પછી પણ સંવિધાનમાં બનાવ્યા પછી પણ અમારા લોકોને એ લાગુ નથી કર્યો,
પરિણામે આ વિસ્તારના લોકો આજે પણ ભૂખે મરે છે અને નોકરી નથી અને પોતાના નોકરી નથી પરિણામે શહેરો તરફ એમને જવું પડે છે અને ખાસ કરીને આ વિસ્તારના લોકોને શિડ્યુલ 5 લાગુ કરવા માટે અમે જજુમીશું અને આવા જે અત્યાચારો છે એને અમે લડતા રહીશું આગામી સમયમાં કોઈ જ્વલન કાર્યક્રમ આપવામાં આવશે ખરો અમારે આદિવાસી મહાપંચાયતના જે સદસ્યો છે એ આગળના નક્કી કરશે એ પ્રમાણે આદિવાસી સમગ્ર સમાજના જે પોલિટિકલ લોકો પણ છે ધારાસભ્યો હોય સાંસદ સભ્યો હોય કે આગેવાનો હોય એ લોકોએ આદિવાસી મહાપંચાયતની અંદર આદિવાસીઓના પ્રશ્નો માટે એની અંદર સમર્થનમાં આવવું જોઈએ અને આવનારા કાર્યક્રમો એ લોકો આદિવાસી મહાપંચાયત નક્કી કરશે ઘણી વખત અમે જોયું છે કે આ શામળાજી પાસે 4-5 ગામની અંદર એક NGO દ્વારા પ્રવાસનના નામે ત્યાં ગાડી જમીનો સર્વે કરવામાં આવી છે અને લેવાનું કામ એના માટે કરી રહ્યા છે તો એના વિરુદ્ધની અંદર પણ આયોજન કરવામાં આવશે એટલા માટે અમે એ સમિતિ જ્યારે નક્કી કરશે ત્યારે અમે સમગ્ર સમાજના લોકોને આભાર